જ્ઞાન યોગ, ભક્તિ યોગ અને કર્મયોગ. જૈનોમાં ક્રિયા માર્ગ કે વેદાંત સાહિત્યમાં એને કર્મયોગ કે. જ્ઞાન યોગ, ભક્તિ યોગ. હવે આખું સમજાવવા બેસું કે 3 શબ્દમાં સમજાવી દઉં? 3 શબ્દ. જ્ઞાન યોગ એટલે શ્રવણ મનનની જિજ્ઞાસા. ભક્તિ યોગ સમજવું છે પ્રેમ શ્રદ્ધાને અર્પણતા. જ્યારે જ્યારે બી બોલીશ આનો જ વિસ્તાર કરીશું. જ્ઞાન યોગ એટલે શ્રવણ મનનની જિજ્ઞાસા. If you don't finish the course, you don't get Brahma Prapti. Simple. Prem, Shraddha, Arpanta. If you don't finish the course, you won't get Paramatma. જ્ઞાન યોગમાં આત્મા મળે, ભક્તિ યોગમાં પરમાત્મા મળે. આત્મા જ પરમાત્મા છે. તમને જે લેંગ્વેજ ગમે તે લો. Isn't it simple? અને કર્મ યોગમાં નિષ્ઠા, નિષ્કામતા અને નિસ્પૃહતા. તમને જે સેવા મળે એમાં નિષ્ઠા, સિન્સિયરિટી એન્ડ પરફેક્શન. મેં જોયું નહીં, મેં કર્યું નહીં, મેં આમ નહીં કર્યું, આ ભૂલી ગયો, મેં બ્લન્ડર. આ સેવા નથી. આ ખાલી પ્રતિષ્ઠા જમાવવાની રીત છે. નિષ્ઠા જોઈશે, પરફેક્શન. નિષ્કામતા જોઈશે, બીજી કોઈ ઈચ્છા નહીં. માત્ર ગુરુનો રાજીપો એ લૌકિક ઈચ્છામાં નથી ગણાતી. મોક્ષની અભિલાષ એ લૌકિક ઈચ્છા નથી ગણાતી, એટલે એ રાખી શકાય. આત્મજ્ઞાન એ લૌકિક ઈચ્છામાં નથી ગણાતી. બીજી કોઈ અભિલાષા, પૈસાની, પ્રતિષ્ઠાની, પદની, પ્રશંસાની નહીં. નિષ્ઠા, perfection and sincerity. Otherwise, just don't call it seva and insult the word seva. You can bury yourself alive if you want, but don't call it seva. Nishtha, nishkam અને નિસ્પૃહતા. You have to be detached. કદી સેવા કર્યા પછી આ મેં કર્યું એવું સ્મરણ સુદ્ધા ના થવું. As if I can speak till 1, 2 એ રીતે સમજીને, મીન્સ સમય મર્યાદા નથી એમ સમજીને, હમણાં અવિરાજ અને આર્યવી એ બે માટે એના દાદા, નાના નહીં દાદા, બે મોટી ગાડી લઈ આવ્યા છે. તો એવું તો બધી ગાડીઓ અમે પણ ફેરવી છે. નાના હતા ત્યારે મારા પપ્પા બી લાવ્યા હતા અને અમે ફેરવી. પણ આ ગાડી કંઈ અનૂઠી છે. કોઈને ઇન્ટરેસ્ટ હોય તો કુટીર પર એ લોકો ચલાવ્યા જ કરતા હોય છે એમ. એટલે એ લોકોએ બેસવાની one red car, much better than Shiv's, and one black car, very nice, such big cars, and proper everything, no horn, this, that, everything. They have to sit, but they don't have to drive. There is a remote control. So I sit on the પગથિયા અને હું ડ્રાઈવ કર્યો ને પેલા આમ. It's a sight to see. અને એ કરે, એ એમ સમજે છે કે એ ડ્રાઈવ કરે છે. હું જ જાણું કોણ ડ્રાઈવ કરે. ગઈકાલે 10:30 થી 11:15 આપણે પાછા ગયા છે કુટીર પર. 11:15 થી 11:15 ભાઈઓ બંને આમ ટ્રિંગ કરતા કરે. હોર્ન પણ હું વગાડું, ડ્રાઈવ પણ હું કરું, લેફ્ટ ટર્ન હું લઉં, રાઈટ ટર્ન હું લઉં, રિવર્સ હું લઉં, યુ ટર્ન હું લઉં. અને literally they smile, and they smile in such a way કે even she went into inferiority complex. કે મારા કરતા તો કેટલી ફાસ્ટ ચલાવે છે એ લોકો. બસ મારું યોગ છે, મારો ભગવાન જ એમ કરે છે. I am just holding the steering wheel. આવા નિસ્પૃહ ભાવે, નિષ્કામ ભાવે અને નિષ્ઠાપૂર્વક તમે કરો તો આ કર્મયોગ. સિમ્પલ. પણ આપણે અત્યારના સ્વાધ્યાયની શ્રેણીમાં છે એટલે હું જ્ઞાન યોગની પ્રધાનતાથી વાત કરું છું. શું આવશે? શ્રવણ મનનની નીતિ ચાલશે. શેનું? તો કે જ્ઞાનનું. જ્ઞાનનો સર્વત્ર ખૂબ મહિમા ગવાયો છે.
પ્રભુએ 2 અક્ષરમાં માર્ગ કીધું જ તે જ્ઞાન માર્ગની દ્રષ્ટિએ જ્ઞાન, ભક્તિ માર્ગની દ્રષ્ટિએ આજ્ઞા. 2 અક્ષરમાં માર્ગ કયો છે 166 જુદા જુદા દૃષ્ટિકોણ. બરાબર. જ્ઞાનનો સર્વત્ર મહિમા છે. જ્ઞાન એટલે શું? માય ક્વેશ્ચન. જ્ઞાનનો આટલો મહિમા સાંભળ્યો છે, પણ જ્ઞાન એટલે શું? એન્જિનિયરિંગની લાઈનમાં, એન્જિનિયરિંગની તમે લાઈન પકડી હોય એમાં મેડિકલનું નોલેજ ઇઝ નોટ જ્ઞાન. આઈ થિંક બી વેરી ક્લિયર. મેડિકલમાં તમે ગયા છો, એમાં લોનું જ્ઞાન ઇઝ નોટ જ્ઞાન. તમે લોની લાઈન લીધી હોય અને તે વખતે એન્જિનિયરિંગ કે મેડિકલનું ગમે તેટલું નોલેજ હોય તો પણ એ અજ્ઞાન છે, એ જ્ઞાન નથી. એટલે તમે બહુ હોશિયાર છો, તમે અબજો રૂપિયા ભેગા કરી શક્યા છો, વેરી ગુડ, યુ આર ઇન્ટેલિજન્ટ. બટ જો આપણે આત્મજ્ઞાનના આધ્યાત્મિક માર્ગની વાત કરીએ તો આ જ્ઞાન કહેવાતું નથી. એટલે આનો અહંકાર અહીંયા નહીં લાવતા. અહીંયા હું કંઈ જાણતો નથી, કારણ કે મને એ બી ખબર નથી કે આત્મા સ્ક્વેર છે કે ટ્રાયંગલ. I don't know anything about it. So just sit like a dumb fool with no ego of anything. Are you understanding? Very clear. એન્જિનિયરિંગ વાળો કે મને ખબર છે શરદી કેમ થાય અને શરદી કેવી રીતે જાય, તો બી એ ગુડ એન્જિનિયર ન કહેવાય. Good general knowledge. But general knowledge is general knowledge. That does not make you an expert in that field. Are you very clear about it? તો ડૉક્ટર માટે ડૉક્ટરો છે કોઈ? હાથ ઊંચા કરીને સાંભળો કે આટલું તમને જ્ઞાન છે શરીરની રચના સંબંધી. હલો, શરીરની રચના સંબંધી પછી કંઈ ગડબડ નહીં કરો ને. પેનક્રિયાસ ક્યાં છે ને એપેન્ડિક્સ ક્યાં છે, શરીરની રચનાનું બરાબર જ્ઞાન છે? અહીંયા કોઈ ડૉક્ટર નથી. ટુ બેડ. મેડમ અમને 3 દિવસથી કાનમાં સખત દુખે છે, આખી રાત કાનમાં આંગળી નાખીને શું. મેં નેમીને કીધું આ વખતે મારે સહન કરવું છે. ખાલી એક ચીજ ડૉક્ટરને પૂછી લે, ઇઝ ઇટ રિલેટેડ ટુ સમ હાર્ટ ઇસ્યુ? બિકોઝ કોઈ વાત જોઝમાં દુખે ને એનો સંબંધ હાર્ટ સાથે હોય. આઈ થિંક સેમ બેક્ટેરિયા ઇઝ ધેર ઓર સમથિંગ લાઈક દેટ. તો મેં તો એટલું પૂછી લેજે, જો એ ન હોય તો આ વખતે મારે કોઈ જ ઉપચાર કરવા નથી. મારે સંભાવે છે આખી રાત આંગળી અંદર નાખીને સાંભળું, એટલું એ થાય છે. બહુ તીવ્ર વેદના નથી, પણ સમ ઇરિટેશન ઇઝ ધેર. એટલે મને એમ કે એક ડૉક્ટર અહીંયા હોત તો સારું થાત, પણ નથી. તમને શરીર રચનાનું જ્ઞાન છે, રોગો સંબંધીનું જ્ઞાન છે? હા કે ના બોલો એટલે અમને ખબર પડે અમારે તમારી પાસે આવું કે. હા છે. રોગોનું જ્ઞાન છે, એને કેવી રીતે ટ્રીટ કરવાનું તમારી પદ્ધતિથી. હોમિયોપેથીવાળા બી હાથ ઊંચો કરી શકાય, એમાં કાંઈ વાંધો નથી. શરીર રચનાનું ભાન છે, ફાસ્ટ. હા, રોગોનું જ્ઞાન છે, રોગોને કઈ રીતે ટ્રીટ કરવા, બધાની ભલે પદ્ધતિ અલગ હોય એ છે. અને થોડું ઘણું સાયકોલોજીનું પણ ભાન છે, બિકોઝ દેટ ઇઝ ઓલ્સો નીડેડ. કે આને કાંઈ નથી. મને તો લાગે છે આ આગળના 3 નહીં હોય ને તો બી ચોથું હોય તો તમારી પ્રેક્ટિસ થાય. આને કાંઈ નથી, જસ્ટ ઇમ્પોર્ટન્સ ને અટેન્શન જોઈએ છે એટલે પેટમાં દુખે છે. સો ઇફ યુ નો દેટ યુ કેન ટ્રીટ ધ પર્સન. આ ચારનું થોડું બી જ્ઞાન છે, થોડું કે પરફેક્ટ ના, થોડું કે આની પાસે નહીં જતો કોઈ. હા, તો બસ મૂકી શકો હવે. આ તો તમે આટલી બધું ભણ્યા, તપસ્યા કરી એટલે તમને મેં રેકગ્નિશન આપ્યું, બીજું કાંઈ નહીં. તો હા, બીજું બચ્ચું થાય ત્યાં સુધી ભણતા જ હોય. એટલે મેં કીધું કે એકવાર આપણે રિવોર્ડ કરી દઈએ એ લોકો. તો આ મેડિકલ માટે આ જ્ઞાન છે. પણ આટલું જ્ઞાન જો કોઈ લોયરને હોય તો પણ અજ્ઞાન છે. લોયરને કોઈ લોયર છે ભાઈ, એની તપસ્યાને પણ વખાણી દે. હાય 2 છે, 3 છે, ઓકે, 4 છે, ઓકે.
તો કાયદાનું જ્ઞાન છે, સાક્ષીની ઉલટ તપાસ, આટી ઘૂંટી એનું જ્ઞાન છે. ઇફ યુ આર પ્રેક્ટિસિંગ લોયર ઇન ધ કોર્ટ એન્ડ ઓલ, તો ઓલ ધીસ ઇઝ જ્ઞાન. પણ શરદી થાય તો શું કરવું એ તમે નહીં જાણો તો પણ તમે જ્ઞાની છો, જો તમને લોનું આવડતું હોય તો. બટ વાય એમ આઈ સેઇંગ સમથિંગ વિચ ઇઝ જસ્ટ કોમન સેન્સ? સો આઈ વોન્ટ ટુ સે કે આધ્યાત્મિક ક્ષેત્રે તેને જ જ્ઞાન કહેવાય. એકચ્યુઅલી જ્ઞાનનો સિમ્પલ મિનિંગ ઇઝ તે ક્ષેત્રને સ્પર્શતા વિષયનો બોધ. તમારું જે ક્ષેત્ર હોય એને સ્પર્શતા વિષયનો બોધ, તે જ્ઞાન. આમ એકચ્યુઅલી કઠોપનિષદ આટલું ડિફિકલ્ટ નથી, આટલું જ પાર્ટ ડિફિકલ્ટ છે. તે ક્ષેત્રના વિષયને સ્પર્શતો બોધ, તે જ્ઞાન. હવે આપણે બધા અહીંયા અધ્યાત્મ માટે, આધ્યાત્મિક પ્રગતિ માટે ભેગા થયા છે. તો આધ્યાત્મિક ક્ષેત્રે જ્ઞાન એટલે શું? આત્મજ્ઞાન. મેક્સિમમ બોલવું હોય તો આત્મા વિશેનું જ્ઞાન. તો કે આત્માનું જ જ્ઞાન હોવું જોઈએ, પૂતગલનું, જગતનું કંઈ જ જ્ઞાન નહીં હોવું જોઈએ? યુ કેન, ઇફ યોર કેન્દ્ર ઇઝ આત્મા. તમે જે જગતનું જ્ઞાન આત્માની પરિણીતિને નિર્મલ બનાવે તો એ જ્ઞાન ગણાશે. The focus has to be જ્ઞાન. So if my knowledge of Ukraine and Russia, or now you can add Finland also, because ચાલે છે એટલે, so if that is helping me in my આત્મ પરિણીતિની નિર્મલતા, તો it is જ્ઞાન. બટ જો વિષય કશાય ઉત્પન્ન કરાવતી હોય તો એ અજ્ઞાન. એટલે કોઈ પણ ચીજ જે આત્માને લાભ કરે, આત્મા તરફ લઈ જાય, એ બધું જ જ્ઞાનમાં ગણાશે. એટલે જ્ઞાનીનો જે આશય જ આધ્યાત્મિક હોય તો એમનું સર્વ જ્ઞાન સમ્યક દર્શનના કારણે જાત્યાંતર થઈ બધું જ સમ્યક જ્ઞાન બને. અને અજ્ઞાનીનું કોકવાર આત્મા સંબંધીનું જ્ઞાન પણ અજ્ઞાન કહેવાશે, બિકોઝ એનું ક્ષેત્ર છે પ્રસિદ્ધિ, નોટ પ્રગતિ. બહુ વિચિત્ર છે આ ઘટના. ઓકે, આધ્યાત્મિક જગતનું પણ જે જ્ઞાન નિર્મલતામાં સહાયભૂત થતું હોય એને જ્ઞાનીઓએ જ્ઞાન જ કીધું છે, આધ્યાત્મિક જ્ઞાન જ કીધું છે. આર યુ વેરી ક્લિયર? સો તમે કોક વાર જગતના વિષયનું, હું પૂતગલ વગેરે બોલતો નથી, કારણ કે હવે મને એ શબ્દની જરૂર નથી પડવાની આખી વર્ષ, જૈનોનો છે એટલે હું જગત બોલું છું, બંનેને માનીએ છે. વૈદિક પરંપરા, જૈન પરંપરા, ઇનફેક્ટ જગત એ જગત, મિથ્યા ગણો કે સત્ય ગણો, એમાંથી છૂટવાનું તો છે જ, બરાબર? તો એનું જ્ઞાન પણ આત્માને લાભ કરે એવું હોય તો બધું જ્ઞાન. સો ટૂંકમાં શાસ્ત્ર અભ્યાસની આ શિબિર છે, પણ શાસ્ત્ર ભણી લેવા માત્રથી તમને આત્મજ્ઞાન નથી થઈ જવાનું. કારણ કે શાસ્ત્ર દ્વારા પ્રાપ્ત જ્ઞાન એને પરોક્ષ જ્ઞાન કહેવાય છે. અને જે આત્મજ્ઞાનની વાત હું કરી રહ્યો છું હમણાં, એ અપરોક્ષ જ્ઞાનની વાત છે. ત્યારે જ્ઞાન યોગની સિદ્ધિ છે, આત્મ સાક્ષાત્કાર. પરંતુ ઓફકોર્સ વ્યવહારમાં બી આપણે એ નથી જોતા ડૉક્ટરે કેટલા પુસ્તક વાંચ્યા, આપણે એ જોઈએ છે કે ટ્રીટ કરી શકે એમ છે કેમ. તો તમે ગુરુમાં પણ એ જ જોજો કે એ શાસ્ત્ર બનાવી શકે છે કે નહીં, એ પ્રવચન કરી શકે છે કે નહીં, એ જોવાની જરૂર નથી. પ્રવચન કરતા હોય તો જવાનું પાછું, આઈ ડોન્ટ કેર, એમ નહીં કહેવાનું. પણ ધેટ ડઝન્ટ નહીં, એ એમની પાસે અનુભવ જ્ઞાન છે કે પોતા વિશે ને મારા વિશે મને પણ જાણી શકે તો મારું માર્ગદર્શન કરી શકે, પોતાને જાણે તો એ જ્યાં પહોંચ્યા છે ત્યાં મને લઈ જઈ શકે. વકીલ પાસે બી એ જ જોઈએ આપણે કે બધું ફર્સ્ટ ક્લાસ પાસ થયો હોય પણ આમ ધ્રુજતો હોય કોર્ટમાં. ગાંધીજીની વાત કરું તો પહેલાં જ એમાં ધ્રુજતા હતા, તો એમને કોઈ કેસ મળ્યો નહીં એટલે કૃપાળુદેવે એમનો કેસ લીધો.
જે થાય છે સારા માટે આવી રીતે જ થાય છે. બ્લેસિંગ્સ ઇન ડિસગાઇઝ. જો તે વખતે જો ઇફ હી વોઝ વેરી કોન્ફિડન્ટ એન્ડ ગુડ ઓરેટર એન્ડ ગુડ ઓરેટરી સ્કિલ્સ એન્ડ he would have been a successful lawyer, he wouldn't have time. કોઈ કૃપાળુદેવનું સત્સમાગમ તો છોડો, દર્શન કરવા બી જાત કે નહીં, કોઈક વ્યવહારિક પ્રસંગે મળતે થોડા ટાઈમ માટે, જ્યારે બંનેના કોમન કાંઈક કોઈ પ્રસંગ હોય, એના સિવાય કાંઈ ન થાત. એન્ડ યુ વુડ નેવર સે he was the mentor of Gandhi. Srimad Rajchandraji was a mentor of Gandhi. You wouldn't have ever said. So good he did. આજે જે આપણે 75th સ્વતંત્રતાનું એ તો somewhere that is linked with Kripaludev only. He would have been a different man if he didn't have a mentor like Prabhu. સ્વાનુભૂતિ જન્ય જ્ઞાન એ જ આત્મજ્ઞાનની વાત ચાલે છે, પરંતુ સ્વાનુભૂતિ માટે યુ હેવ ટુ ડિપેન્ડ અનુભવી પુરુષના વચનો. બિકોઝ મને સ્વાનુભૂતિ નથી અને મને કરવી છે, સો આઈ હેવ ટુ ડિપેન્ડ ઓન અનુભવીના વચનો. ઇફ આઈ હેવ નોટ બીન ટુ USA, નો આઈ હેવ બીન 17 times. Tell me something else. Say Morocco. Morocco આપણે ગયા નથી. I don't know anything about Morocco. What should I do? Tell me. એક તો શિબાની ગઈ છે, તો ટેલ મી રાબાટ જવા જેવું છે કે નહીં? કેસાબ્લાન્કા જવા જેવું છે? મોરોકેશ, ટેન્જિયર, કેસાબ્લાન્કા જાય છે ફ્લાઇટ, એટલે જવું જ પડશે. તું ના પાડશે તો બી ઓકે. સો વોટ ઇઝ what is a port કે હિસ્ટોરિકલ કે જે બી. સો either I have to ask you, ત્યાં અમને વેજીટેરિયન ફૂડ મળશે કે નહીં, કોઈ ઇંગ્લિશ જાણે છે કે નહીં? હિન્દી તો જાણે છે, મને ખબર છે. અમુક એરિયામાં હજી રાજ કપૂરને યાદ કરતા હોય છે. આઈ હેવ ગોન ટુ 70 countries, સો આઈ નો. જેવા અમને જોઈએ એટલે રાજ કપૂરનું સોંગ સ્ટાર્ટ કરીએ છીએ. કેટલી જગ્યાએ અમિતાભનું કરે છે, કેટલી જગ્યાએ શાહરૂખનું કરે છે. ઇજિપ્ત ગયેલા તો શાહરૂખ, હું આજુબાજુ જોઉં કે આવ્યો છે, અમને જોઈને શાહરૂખ. સો ધીસ ઇઝ ધી આઈડેન્ટિટી. બોલિવૂડ ઇઝ ધી આઈડેન્ટિટી ઓફ ઇન્ડિયા, બિકોઝ એવરીવેર. તો હિન્દી આવડે એ લોકોને ત્યાં થોડું, મને નથી આવડતું. ઇંગ્લિશ આવડે થોડું. ઓ માય ગોડ. એરેબિક. સી આઈ હેવ ટુ આસ્ક હર. ખાવાનું મળશે તો કે થોડું અહીંયાથી લઈ જજો ને થોડું ત્યાં ફલ ફૂલ ખાઈ લેજો, હા, અને લોકલ રોટી બોટી ખવાય, બીજું તો કાંઈ. હા. સો either I have to be in contact with her because she has stayed there for some months or something for study, અને either I have to read in the sense, હવે જે બી તમારું માધ્યમ હોય તે, પણ સ્ટડી. સો એના સિવાય છૂટકો નથી. I don't know how to plan my trip. How many days should I keep for this? How many days should I don't know anything. Means હજી તો શેઠને તો એ બી ખબર નહીં હોય કે આફ્રિકામાં ક્યાં આવ્યો. ટચુકડું આટલું છે વેસ્ટ આફ્રિકા, ઈસ્ટ આફ્રિકા ને વેસ્ટ આફ્રિકા ટચિંગ. સામે સ્પેન દેખાય. ટેન્જર જાઓ તો કેસાબ્લાન્કાથી નહીં દેખાય. Okay? So much knowledge I got, right? I have to depend on books or people who have visited. Same here. મને જોઈએ છે આત્માની પરોક્ષ અનુભૂતિ, પણ અત્યારે I have to depend on અનુભવી પુરુષના વચનો પ્રત્યક્ષ ઓર પરોક્ષ રૂપે, મીન્સ શાસ્ત્ર રૂપે અથવા તો સંતના સમાગમ. સિમ્પલ એઝ ધેટ. અને એના માટે આ અભ્યાસ કરીએ છીએ. હું થોડી ભૂમિકા બાંધું છું કેમ આ શિબિરો કરીએ છીએ. વી હેવ નેવર સ્ટોપ ધીસ ધારા, ઇવન ઇન કોવિડ. વી હેડ આત્મસિદ્ધિ શાસ્ત્ર યજ્ઞ ઓફ અનધર લેવલ ઓનલી. અને એના આગલા વર્ષે 125 ગાથાનું સ્તવન, ભલે 50 માણસ, ત્રીજી ચોથી શિબિર તો 25 માણસ આગળ કરે, પણ સ્પિરિટ સેમ હતું. પછી 40, પછી 50, પછી 60, પછી 100, પછી 150, એમ કરતાં પછી આપણે જેટલા અહીંયા બબલમાં હતા એ પ્રમાણે
આ ધારા કોઈ દિવસ તૂટી નથી, કારણ કે આત્મજ્ઞાનનો લક્ષ્ય કદી છૂટ્યો નથી. તો શ્રવણ, મનન, નિધિ, ધ્યાસનના ક્રમે જો આ શ્રુત અભ્યાસ પછી જો આ ક્રમ સચવાય તો જ ખરેખર સહાયભૂત છે આ શ્રુત, ને તો મતલબ નથી. તો માત્ર શ્રુત જ્ઞાન, શ્રુત જ્ઞાન એટલે યુ નો રાઈટ, શાસ્ત્ર અથવા ગુરુ આદિના વચનોથી થતો બોધ, તે શ્રુત જ્ઞાન. શાસ્ત્ર અથવા તો આપણી ભાષામાં સત્સંગ, શાસ્ત્ર અભ્યાસ કે સત્સંગ, એનો જે બોધ થાય તે શ્રુત જ્ઞાન. ખાલી શ્રવણ એ તો શું છે, પેલું કોઠારમાં, વોટ ડુ યુ સે, કોઠાર, સ્ટોરમાં બીજ જે હતું તે તમે લઈને હાથ પર લાવ્યા, બસ આટલું જ કામ કર્યું સાંભળું તારે. ચિંતન મનન કરો, એટલે હવે અહીંયા મનન શબ્દ છે એટલે મનન બોલું, મનન બોલો ત્યારે તમે એને ભૂમિમાં દાટો છો. નિધિ ધ્યાસન કરો ત્યારે યુ આર વોટરિંગ ઇટ એન્ડ અંકુરિત થાય છે, જે ફાઇનલી આત્મજ્ઞાન રૂપી ફળ આપશે. એટલે તમે જો ખાલી શિબિર એટેન્ડ કરો તો તમે શું કર્યું, તો જે બીજ પેકેટમાં હતું એ તમે હાથમાં લાવ્યા. નથિંગ ઇઝ ગોઈંગ ટુ હેપન, નથિંગ, નો ટ્રાન્સફોર્મેશન. તો શું કામ કરીએ, તો કે પણ સેકન્ડ થર્ડ પ્રોસેસ કરશો તો આત્મજ્ઞાન થશે પાછું. યુ હેવ ટુ ડુ ધ ફર્સ્ટ. બટ જસ્ટ લિસનિંગ ટુ સત્સંગ મીન્સ નથિંગ. હવે આનું શું કરવાનું, તો કે થોડો ટાઈમ સુધી પકડી રાખશો અને પછી કચરાની બાલડીમાં જશે, એટલે કે ઇટ વિલ બી ફોરગોટ. નથિંગ વિલ હેપન. ડોન્ટ ઇવન એક્સપેક્ટ લિટલ ટ્રાન્સફોર્મેશન વિથ ઇટ. Whatever will happen after manan. Some great change in attitude you will find, and with nidhi dhyasan different bhav dasha you will feel. Perception ma mananti અને ભાવ દશા નિધિ ધ્યાસનથી, શ્રવણથી તમે ખાલી ઇન્ક્લિનેશન દ્રઢ કરી શકશો કે આ જ કરવું છે, આ જ કરવું છે, આ જ કરવું છે, મરી જાઓ એટલે કંઈ નહીં થયું તમારું. If you go to the second, third, you are complete. Ambalal, Sobhag, Lalluji Muni, complete. So very, very clear કે ચિંતન કરશો ત્યારે નિશંક નિર્ણય, નિશ્ચય થશે, which will change your દ્રષ્ટિકોણ towards life. અને નિધિ ધ્યાસન થશે, થોડો થોડો પણ મેડિટેશન અને જાગૃતિ, અવેરનેસ થ્રુઆઉટ એ થશે તો યુ વિલ એક્સપિરિયન્સ પ્રજ્ઞાનો જન્મ થશે ભીતર, અને એ જે પ્રજ્ઞા જન્મશે એ મુક્તિ સાધક બનશે. ટૂંકમાં સાધનાલક્ષી શ્રુત અભ્યાસ એ મુક્તિદાયક છે. 3 words only I explain. સાધનાલક્ષી શ્રુત અભ્યાસ જે આપણે કરવા જઈ રહ્યા છે, પણ સાધનાલક્ષી શ્રુત અભ્યાસ મુક્તિદાયક બોલો, મુક્તિ સાધક બોલો. પ્રભુનું બહુ સુંદર વચન 825માં બહુ સુંદર વચન, નિર્મલતા માટે 2 સાધન સેવા યોગ્ય છે, સત્શ્રુત અને સત્સમાગમ. 825 નિર્મલતા, આત્માની નિર્મલતા માટે 2 સાધન સેવા યોગ્ય છે, અને તે છે સત્શ્રુત અને સત્સમાગમ. ખાલી સત્શ્રુતિ નહીં થાય, અને સત્સમાગમમાં તમે કરશો પણ ચિંતન મેટર વધારે નહીં મળે. તમે 10 મિનિટનો ઉદ્ઘોષ સાંભળો, પણ એના માટે જો શ્રુતનો અભ્યાસ હશે તો એ ચિંતન ધારામાં બદલાશે. એટલે આ બંને સાધનો વિસ્તારમાં નથી જતો, પણ આ 2 કરવાથી થાય. એવા જ શાસ્ત્રનો અભ્યાસ કરવો જેનાથી ચિત્તમાં શુભ પરિવર્તન આવે. બહાર નથી કીધું, ચિત્તમાં કીધું છે. ચિત્તમાં આર્ત રૌદ્ર ધ્યાન, સંકલ્પ વિકલ્પનો નિરોધ થાય. કોઈ બી પ્રસંગ બને, આમ હાર્ડલી 1 કે 2 ગાડી રોડ પર હોય. અમેરિકાની એ તો મજા છે ને, આમ ટ્રાફિક ના હોય. હું મેનહેટનની વાત નથી કરતો, મેનહેટનની વાત, ટ્રાફિક ના હોય. બીજે બધે ટ્રાફિક બહુ હોય,
અરે ખાલી સાઉથ બોમ્બેથી દાદર 1.25 કલાક રાખીએ એમ, અને તો બી 1 કલાક 20 મિનિટે પહોંચે. આ અંદર જઈને ગાય કરવાની. ટ્રાફિક બહુ છે તમારા મગજ. ઘટનાઓ તો સતત ચાલે છે, તમારી સાથે ને મારી સાથે, બંનેની સાથે ચાલે છે. હાઉ મચ નોઇઝ ડિપેન્ડ્સ ઓન યુ. ઘટના ડઝ નોટ ડિપેન્ડ ઓન યુ. ઘટના કોની સાથે ન બને તો કે ખાલી સિદ્ધ ભગવાન સાથે. બાકી ઘટના તો બન્યા જ કરવાની. દેર ઇઝ નો કંટ્રોલ ઓવર ઇટ. બટ નોઇઝ યુ આર રિસ્પોન્સિબલ. તો સત્શ્રુતિ શું થશે? સંકલ્પ વિકલ્પ, એમાં બી આર્તરૌદ્ર ધ્યાનનો નિરોધ થશે. શાંત સ્વીકાર ભાવની એક મધ્યસ્થ પરિણતિ ઉત્પન્ન થશે. એવરીવેર શાંત સ્વીકાર. This should be the state of your soul. પછી if your role demands for anything, you can do as your role demands. Keep it separate. Soul has to be in shant svikar, even when the role is yelling. If you are a teacher, if you are a parent, if you are a guru, to shant svikar can be a negative thing for you. Because Mahabharata is the story of bad parenting. જ્યારે બોલવું જોઈએ ત્યારે શાંત સ્વીકાર કર્યો ધૃતરાષ્ટ્ર અને ગાંધારીએ, એનું પરિણામ છે મહાભારત. I am talking of the state of the soul. It has to be in શાંત સ્વીકાર. રોલ તો કે વોટ એવર, એકવાર શાંત તો થા, પછી રોલને પૂછ. 80% રોલ કહેશે કે આ મારો જ ગુસ્સો હતો, કંઈ જરૂર જ નહોતી. 20% કહેશે કે ના, આ બહુજન હિતાય, આ ચીજમાં પરિવર્તન આવવું જોઈએ, ભલે મેં શાંત સ્વીકાર કર્યો છે. વેરી સિમ્પલ. સો બી શાંત એન્ડ આસ્ક ધ રોલ, એન્ડ ઇફ ધ રોલ ડિમાન્ડ્સ યુ ડુ. શાંત થયા પછી રોલ કંઈક જુદો જ રહેશે તમારો. આઈ ડોન્ટ વોન્ટ ટુ રિવીલ દેટ સિક્રેટ. પણ શાંત થયા પછી તમારી બધી ચીજ એમ લાગશે કે થવા. અહમ મમ ઘટશે, આસક્તિ ઘટશે, આત્મ જાગૃતિ વધશે. આ બધા ફાયદા સત્શ્રુતિ છે. ગઈકાલે આપણે કેવું એ કર્યું હતું, 5 ચીજ કે આ શ્રુતને સાધનાલક્ષી કેવી રીતે બનાવવું. એટલે અમને હું એવી રીતે ગોઠવું છું. તો વી સેટ કે પહેલા તો તને સંયોગ જોઈશે, મનુષ્યપનાનો, દેવગુરુનો સંયોગ જોઈશે. પછી તને સામગ્રી જોઈશે, એટલે કે શ્રુત શાસ્ત્ર જોઈશે. દાન કરવું હોય તો પૈસા જોઈશે, તપ કરવું હોય તો નિરોગી શરીર જોઈશે. બધી ચીજની એક સામગ્રી જોઈશે. એટલું તો ક્લિયર સમજી લેજો. બેઠા બેઠા ગુડ ડેઝ ડોન્ટ કમ ટુ યુ. એનીબડી વોન્ટ્સ ગુડ ડેઝ ઇન ધેર લાઈફ? બધા સાધન શું કરે છે? Good days can come in your life. Okay, I registered this. Good days can come in your life after facing a lot of bad days and changing your attitude. બેઠા બેઠા ગુડ ડેઝ નથી આવતા. ઘણા પરિસવ ઉપસર્ગમાંથી પસાર થયો મહાવીરનો આત્મા, અને જે આખી અંદરની નિર્મલતા વધતી, then they were all goody days only. So good days બેઠા બેઠા નથી આવતા. It comes with facing lot of bad days, but with the right attitude. Wrong attitude થી જીવન જીવ્યા છે આપણે. હવે આવશે ને, હવે બી માંદગી આવશે, હજી બી ચેલેન્જ, હજી તમારું અપમાન થશે, હજી બધું જ થશે. તીર્થંકર ભગવાનનું અપમાન થયું છે ને ગોશાલા દ્વારા. તીર્થંકર ભગવાનનું સર્વશ્રેષ્ઠ પુણ્ય અને શુદ્ધિ, એનું અપમાન થાય તો તારું ના થાય? તારું ખાલી અપમાન થવું જોઈએ. પણ અંદરનું જે દર્શનનું જોર, કે ચારિત્રને વિચલિત ન થવાનું. રાઈટ. સો વિષય સંયોગ જોઈએ, પુણ્યના ઉદયથી બધા સંયોગ જોઈએ. દેન સામિક, જસ્ટ રિવાઇઝિંગ ઇન 1-2 મિનિટ. દેન શક્તિ. યસ.
જેટલી શક્તિ હોય પણ એનો ઉપયોગ કરો. પૂર્ણ શક્તિની વાર ના જુઓ. આટલી જ વાત આપને કરી. કારણ કે અડધું ઓડિયન્સ મારી પાછળ હતું ગઈકાલ અને અડધું આગળ. સો આઈ ડોન્ટ નો ટીલ યુ ડોન્ટ સી ધ લિપ્સ ઓફ ધી સ્પીકર હાઉ ડઝ એનીથિંગ ગો ઇન, આઈ ડોન્ટ નો. બટ કોઠારીને આ બધાએ કીધું કે હા બોલો બોલો, બધાને સંભળાય. પાછળ પૂછ્યું તો કે હા સંભળાય છે. મને ખબર ને કેટલું સંભળાયું હશે એટલે પાછું કરી દઉં છું. જસ્ટ એટલે ઉપનિષદ કે નજર સામે બેસીએ. He should see how much you are attentive or not. તારું અટેન્શન એમની નજરમાં આવવું જોઈએ જો તું એની નજરમાં બેઠો. તું તારા અમેરિકાના ઘરમાં બેસીને બીજી વલ્લી સાંભળશે ઉપનિષદની, મને શું ખબર પડશે? એ ઉપનિષદ નહીં કહેવાય. એ નહીં કહેવાય. Say a good program on television. Say that. It's not Upanishad. મારી નજરમાં તું હોવો જોઈએ. Okay. So, I have to go in Upanishad. Okay. So you have had your what food? You had even I had mug khakra, proteins kind. You have had little bit in good quantity. You know, no, she is. એવું હતું તો બપોરનું થોડું લેટ કરશું પણ વાંધો નથી. બિકોઝ આઈ હેવ ટુ એક્સપ્લેન ઉપનિષદ એન્ડ કઠોપનિષદ. બટ વેર એમ આઈ એમ ઓન સંયોગ સામગ્રી. જેટલી શક્તિ હોય પાપ છોડવાની સર્વ નથી, શક્ય હોય તેટલું કર. ધર્મ કરવાની સર્વશક્તિ નથી, શક્ય હોય તેટલું કર. એક દિવસ બી મારા ભાઈ એક દિવસનું લીધેલું રાત્રિ ભોજન ત્યાગ, તો એના લગ્નના દિવસે લીધેલું. 94, 95 હશે, 95. એક દિવસ બ્રહ્મચર્ય અને એક દિવસ રાત્રિ ભોજન ત્યાગ. સો they must have increased only, obviously. બ્રહ્મચર્યનું તો હજી મને લાગે જે ધજા જોઈને જોઈએ પછી બ્રહ્મચર્ય, ત્યાં સુધી બ્રહ્મચર્ય લીધેલું. મને તો કાંઈ વાત કરે જ નહીં. અમારા ભાઈ વચ્ચે કમ્યુનિકેશન નથી. ગેપ નથી, કમ્યુનિકેશન જ નથી. There is nothing like communication gap. If you communicate તો પછી ગેપની વાત આવે. So he only feels કે ભાઈને ડિસ્ટર્બ નહીં કરવા જોઈએ. મેં કીધું આખું ગામ ડિસ્ટર્બ કરે છે આ નાની નાની ચીજ માટે, તું કર, તને તો અધિકાર છે. તો કે નો, આઈ ડોન્ટ વોન્ટ ટુ ડિસ્ટર્બ. એના નાના ભાઈ સાથે બહુ બેસે, રાતના 1-1.5 કલાક એ લોકો તડકા મારે બહાર એવી રીતે. તો કે હજી સુધી બ્રહ્મચર્ય મેં છોડ્યું નથી. હવે થોડો ટાઈમ જોઈને પછી ભાઈને વાત કરીશ. અમે તો તરત મીઠાઈ છોડી, પહેલી એ જ મીઠાઈઓ ખાવા લાગ્યા, પણ એને નથી છોડી. તો શક્ય હોય તેટલું કર. એ કે મારી શક્તિ નથી 7 દિવસ રાત્રિ ભોજન ત્યાગની. ફાઇન, શક્ય હોય તો એક કરીશ, 14ના દિવસ કરી, 1 દિવસ, 2. પણ એ શક્તિ વધતા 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 गोल पर तने पहुंचाते वत्ता. आप प्रवचन में आते हो लेकिन प्रवचन आप में आता है कि नहीं, ये तो चेक करो, तो शक्ति વધશે. ઓકે, પછી શું હતું? સત્વ. સત્વ તો યુ નો એક સમજણ અને એક પાલન, અને પાલનમાં બરાબર દ્રઢ રહેવું, પ્રલોભનથી અટવાવું નહીં. સો સંયોગ, સામગ્રી, શક્તિ, સત્વ, એન્ડ લાસ્ટ વોઝ શ્રદ્ધા. આ તો બધા એટલા બધા મને મેલ્સ આવી ગયા છે. ડોન્ટ ગો ઓન માય સંસ્કૃત. સો ધર્મ ક્ષેત્રમાં સત્યમેવ જયતે, કારણ કે ધર્મ કર્મ સિદ્ધાંતમાં માને છે અને કર્મ પ્રમાણે થાય એટલે સત્યનો જ જય થાય, એટલે સત્યમેવ જયતે ઉપનિષદનું જ સૂત્ર છે. એટલે કેટલું ભારતીય સંસ્કૃતિમાં ઉપનિષદે સ્થાન લીધું કે તમારા લો કોર્ટ્સમાં જુઓ તો બી સત્યમેવ જયતે આવે, ઉપનિષદનો બોધ આવે. ઓકે, વ્યવહાર ક્ષેત્રમાં પુણ્યમેવ જયતે, પુણ્ય પ્રમાણે થાય છે, સત્ય હોય કે ના હોય. અંતે સત્યનો જ જય થશે, પણ આ પર્યાયની અંદર સત્યનો જય ન પણ થાય. આખી જિંદગી જુઠ્ઠું બોલ્યો હોય ને લક્ઝરિયસ લાઈફ જીવે, કારણ કે પુણ્ય જોર કરે છે.
એટલે ખબરદાર કોઈના મનમાં વિકલ્પ સુદ્ધા આવ્યો હતો કે આટલું ખોટું કરે છે એને સારું કેમ મળવું જોઈએ, કે આટલું સારું કરે છે એની સાથે ખોટું કેમ થાય, હું તરત કહીશ તું બેવકૂફ છે. એટલે બીજું કોઈ આન્સર જ નથી, બીજો કોઈ વર્ડ નથી તારા માટે. અને અમને મને આવેશમાં નહીં લઈ આવો, અને તો હું ગમે તેમ બોલી કાઢીશ. બિકોઝ યુ આર એન ઇડિયટ, બિકોઝ યુ આર અ સ્ટુપિડ પર્સન, બિકોઝ યુ આર અ ફૂલિશ પર્સન. દેટ્સ વાય પેલા ખોટા ને બધું સારું થાય છે અને પેલા સારાની તબિયત બગડ્યા જ કરે છે. દેટ્સ વાય પુણ્યમેવ જયતે. હવે આમાં શ્રદ્ધા ખરી કેટલાની? કોઈકની બી શ્રદ્ધા ખરી. પુણ્યમેવ જયતે, કે જે થાય છે એનું પુણ્યનું જોર કરે છે. એ વ્યક્તિને કદી ક્લેશનું કોઈ કારણ જ નહીં મળે. ક્લેશની વાત નથી કરતો, કારણ જ નહીં મળે. કારણ મળે તો ક્લેશ કરશો ને તમે. આનું પુણ્ય જોર કરી જાય છે. હવે આ બધાને શું કાંઈ સમજ તો પડતી નથી અડધી અડધ. પુણ્ય જોર કરી ગયું, તમારી આગળ બેઠા છે બધા. આવા બધાના તમને કઈ સમજ પડી હશે અમને આ શું બોલી ગયો સત્યમેવ કે થોડું કેવી રીતે ચાલે? આને થોડું ડોક્ટરીનું આવડે ને તને થોડું અધ્યાત્મ આવડે. ગાંડા છો? કાં તો પૂરું આવડવું જોઈએ. તો કે મેં દાંતનું સ્ટડી કર્યું પણ આગળના 4 દાંત જ સ્ટડી કર્યા, પાછળના એમ કેવી કહે. હું કહું કે બસ મને આટલું આત્માનું આવડે છે પછી નથી આવડતું, તો તમે આવશો મારી પાસે. એ કે આત્મજ્ઞાન સુધી પહોંચાડી શકશો, ભલે મોક્ષ સુધી નહીં તો આત્મજ્ઞાન સુધી પહોંચાડી શકશો તો અમે ધક્કો ખાઈએ. ઓબ્વિયસલી તો પુણ્યમેવ જયતે, પુણ્યનું જોર હોય છે. પણ ફાઇનલ રિઝલ્ટ તો જે કર્મ સીધા એટલે સત્યનો જ જાય છે. પણ જુદી પર્યાયમાં થાય એટલે તમને એમ જ લાગશે કે અન્યાય છે, એટલે અન્યાય નથી, આ આગલું પુણ્યનો ઉદય છે. બસ સિમ્પલ. સાધના કરો તો તમને ખબર પડશે કે પુણ્ય કઈ નહીં, કૃપામેવ છે. And I said, this is my experience.